નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 2024માં આવતા શ્રાદ્ધ પક્ષ વિશે વાત કરવાના છીએ કે કયા દિવસે કયું શ્રાદ્ધ કરવાનું રહેશે તથા શ્રાદ્ધ કરવું શા માટે મહત્વનું છે, શ્રાદ્ધ કરવાથી શ્રાદ્ધ કરનાર વ્યક્તિને શું ફળ મળે તથા જેની પાછળ શ્રાદ્ધ કરતા હોય તેને શું લાભ થાય છે તથા શ્રાદ્ધના અમુક નિયમો વિશે વાત કરીશું. અને આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન, કે જેને પિતૃપક્ષ પણ કહેવાય છે, તે દિવસો દરમિયાન શું કરવું શું ન કરવું એ પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5 થી 10 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો આવો મિત્રો, સૌ પ્રથમ આપણે એ જાણીએ કે આ 2024માં કઈ તારીખે કઈ તિથિનું શ્રાદ્ધ કરવાનું રહેશે. તો 18 સપ્ટેમ્બર બુધવારે એકમનું શ્રાદ્ધ કરવામાં આવશે. 19 સપ્ટેમ્બર ગુરુવારે બીજનું શ્રાદ્ધ કરવામાં આવશે. 20 સપ્ટેમ્બર શુક્રવારે ત્રીજનું શ્રાદ્ધ કરવામાં આવશે. 21 સપ્ટેમ્બર શનિવારે ચોથનું શ્રાદ્ધ અથવા ભરણીનું શ્રાદ્ધ કરવામાં આવશે. 22 સપ્ટેમ્બર રવિવારે પાંચમ અને છઠ બંનેનું સાથે શ્રાદ્ધ કરવામાં આવશે. 23 સપ્ટેમ્બર સોમવારે સાતમનું શ્રાદ્ધ કરવાનું રહેશે. 24 સપ્ટેમ્બર મંગળવારે આઠમનું શ્રાદ્ધ થશે. 25 સપ્ટેમ્બર બુધવારે નોમનું શ્રાદ્ધ થશે. 26 સપ્ટેમ્બર ગુરુવારે દસમનું શ્રાદ્ધ થશે. 27 સપ્ટેમ્બર શુક્રવારે એકાદશીનું શ્રાદ્ધ થશે. 28 સપ્ટેમ્બર શનિવારે કોઈ પણ શ્રાદ્ધ થશે નહીં. 29 સપ્ટેમ્બર રવિવારે બારસનું શ્રાદ્ધ અથવા મઘાનું શ્રાદ્ધ કરવામાં આવશે. 30 સપ્ટેમ્બર સોમવારે તેરસનું શ્રાદ્ધ કરવામાં આવશે. 1 ઓક્ટોબર મંગળવારે 14નું શ્રાદ્ધ કરવામાં આવશે. અને 2 ઓક્ટોબર બુધવારે સર્વપિતૃ અમાસ છે, એટલે આ દિવસે દરેક પિતૃનું શ્રાદ્ધ કરી શકાશે, પૂનમનું શ્રાદ્ધ પણ થશે અને અમાસનું શ્રાદ્ધ કરવામાં આવશે. તો આ રીતે 2024માં થતા શ્રાદ્ધ વિશે મેં આપ સૌ લોકોને જણાવ્યું. તો જે તિથિ આપના પિતૃનું શ્રાદ્ધ કરવાનું હોય એ તારીખે આપ હવે કરી શકો છો. તો મિત્રો, શ્રાદ્ધની આપણા હિન્દુ શાસ્ત્રોમાં એક ખૂબ જ સરસ વ્યાખ્યા કહેલી છે કે પિતૃઓ માટે આપણે જે પણ કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એનું નામ છે શ્રાદ્ધ. આપણા ઉપર મુખ્ય 3 પ્રકારના ઋણ હોય છે. પેલું દેવઋણ, બીજું આચાર્ય ઋણ અને ત્રીજું છે પિતૃઋણ. અને શ્રાદ્ધનો ભાવ એ જ છે કે પિતૃઓને આપણે સાચી શ્રદ્ધાભાવથી આપણો ભાવ સમર્પિત કરીને આપણે તેનું ઋણ ચૂકવવાનો પ્રયાસ કરીએ. સંપૂર્ણપણે તો ઋણ ક્યારે ચૂકવી શકવાના જ નથી, પરંતુ ફૂલ નહીં તો ફૂલની પાખડી. મહાભારત કાળમાં પણ આ શ્રાદ્ધનું ખૂબ જ મહત્વ હતું. તે દિવસો દરમિયાન પણ શ્રાદ્ધ કરવામાં આવતું હતું. કહેવાય છે કે મૃત્યુલોકમાં સૌથી પહેલામાં પહેલું શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું હતું અને એ પછી આ પૃથ્વીલોક ઉપર કળિયુગમાં શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ. શ્રાદ્ધ દેવલોકમાં પણ થાય છે અને મૃત્યુલોકમાં પણ થાય છે. વર્ષભર દરમિયાન આપણા સગાવાલા કોઈ પણ તિથિએ મૃત્યુ પામ્યા હોય તે આ પિતૃપક્ષની તિથિએ તેનું શ્રાદ્ધ કરવામાં આવે છે. અથવા તો શ્રાદ્ધ થઈ ગયું હોય તો તે દિવસે બ્રાહ્મણોને જમાડવા જોઈએ, ગાયને ખવડાવવું જોઈએ, કૂતરાને ખવડાવવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રાદ્ધવિધિથી પ્રસન્ન થઈને પિતૃઓ આપણને જીવન, ધન, જ્ઞાન, સ્વર્ગ, મોક્ષ અને સુખ તથા રાજ્યની પ્રાપ્તિ કરાવે છે. જો પિતૃઓ પ્રસન્ન હશે તો આપણા કોઈ પણ કાર્ય સરળતાથી પાર પડી શકે છે. પરંતુ જો પિતૃઓ આપણાથી સંતુષ્ટ નહીં હોય તો આપણું કોઈ પણ કાર્ય કોઈને કોઈ કારણે અટકી જશે અને તે પૂર્ણ થઈ શકશે નહીં. વારંવાર તેમાં વિઘ્ન સંકટ ઉત્પન્ન થયા જ કરશે. અને જ્યાં સુધી આપણે પિતૃ કાર્ય પૂર્ણ નહીં કરીએ ત્યાં સુધી આપણું તે કાર્ય પૂરું થશે નહીં. એટલા માટે હંમેશા હું કહું જ છું કે જ્યારે પણ આપણે આપણું કોઈ પણ કાર્ય કરીએ ત્યારે સૌપ્રથમ આપણા પિતૃઓ આપણાથી સંતુષ્ટ છે કે નહીં એ જાણવું, અને જો સંતુષ્ટ ન હોય તો તેમને સંતુષ્ટ કરીને આપણું કાર્ય કરવાનું, અને તો જ આપણું તે કાર્ય પૂરું થાય છે. વર્ષમાં એક વખત આ પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની મૃત્યુની તિથિએ જળ, તલ, કુશ અને પુષ્પ અર્પણ કરવા જોઈએ અને તેમને આત્માની શાંતિ માટે ગૌગરાશ અર્પણ કરવું તથા બ્રાહ્મણોને જમાડવા જોઈએ. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્યક્તિ ગરીબ છે તેના માટે શ્રાદ્ધ કરવાનો નિયમ છે. તે પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે. જો તે ગાયને શ્રદ્ધાપૂર્વક ઘાસ પણ ખવડાવે છે
તો એવું માનવામાં આવે છે કે તે પોતાના પૂર્વજો માટે વિધિ પ્રમાણે શ્રાદ્ધ કર્યું છે. જરૂરી નથી કે આપ અનેક બ્રાહ્મણોને જમાડો, પૂજા વિધિ કરો તો જ શ્રાદ્ધ કર્યું કહેવાય. જો આપણે પિતૃપક્ષ દરમિયાન તર્પણ વિધિ કે પિંડદાન અર્પણ કરી શકતા નથી તો માત્ર આ દિવસો દરમિયાન એટલું બોલવાનું કે હે મારા પૂર્વજો, હે પિતૃઓ, મારી પાસે શ્રાદ્ધ કરવા માટે પૂરતા પૈસા નથી, પૂરતું અનાજ વગેરે નથી, તેથી શાસ્ત્રો અનુસાર એકાંત સ્થાને બેસીને મેં મારા બંને હાથ આદર અને ભક્તિથી આકાશ તરફ ઊંચા કર્યા છે, કૃપા કરીને મારી ભક્તિથી આપ સંતુષ્ટ થાઓ. કહેવાનું તાત્પર્ય એ કે જે લોકોને આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તે લોકો આ રીતે પણ શ્રદ્ધાભાવપૂર્વક પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકે છે. પિતૃપક્ષ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી પિતૃઓને મોક્ષની મળે છે તથા આપણને પણ પિતૃદોષથી મુક્તિ મળે છે. પિતૃઓના કલ્યાણ માટે ભગવદ્ ગીતાનો અધ્યાય વાંચવો એ સૌથી સરળ ઉપાય બતાવવામાં આવ્યો છે. આ સિવાય આ વિષ્ણુ શાસ્ત્ર નામનો પાઠ પણ આ 15 દિવસ દરમિયાન કરી શકો છો. કહેવાય છે કે ગુરુના બતાવેલા માર્ગ પર ચાલીને ગુરુના ઋણમાંથી મુક્તિ મળે છે. દેવતાઓની પૂજા કરીને અને પિતૃઓને શ્રાદ્ધ તથા પિંડદાન કરવાથી તેમના ઋણમાંથી પણ મુક્તિ મેળવી શકાય છે. ગીતાનું જ્ઞાન જે કૃષ્ણે કુરુક્ષેત્રમાં અર્જુનને આપ્યું હતું, આ ગીતાનો 7મો અધ્યાય પૂર્વજોની મુક્તિ અને મોક્ષ સાથે સંબંધિત છે. એટલે શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગીતાજીનો 7મો અધ્યાયનો પાઠ નિત્ય કરવો જોઈએ. તેનાથી પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે અને આપણા પિતૃ તૃપ્ત થાય છે. તથા આ 15 દિવસ દરમિયાન પીપળાને પાણી રેડવા અવશ્ય જવું જોઈએ, કેમ કે આપણે આપણા દરેક પૂર્વજનો તે જાણતા નથી કે તેઓ કઈ તિથિએ મૃત્યુ પામ્યા હશે. એટલે જો આપણે 15 દિવસ પીપળાને પાણી રેડવા જઈએ છીએ તો આપણા દરેક પિતૃઓ, આપણા દરેક પૂર્વજો આપણાથી સંતુષ્ટ થાય છે. તથા આ દિવસો દરમિયાન ઘરમાં ખીર પણ બનાવવી જોઈએ તથા તે ખીર ગાયને ખવડાવવી જોઈએ અને પોતે પણ ખાવી જોઈએ. કહેવાય છે કે જે સ્ત્રીનું મૃત્યુ પતિ હયાત હોય ત્યારે થયું હોય તે સ્ત્રીઓનું શ્રાદ્ધ નોમના તિથિમાં કરવામાં આવે છે. કોઈ એવી સ્ત્રી હોય કે જેમનું મૃત્યુ થયું હોય અને તેમની તિથિની જાણ ન હોય તો તેમનું પણ શ્રાદ્ધ આપ માતૃનવમીએ કરી શકો છો અથવા તો સર્વપિતૃ અમાસના દિવસે પણ કરી શકાય છે. આત્મહત્યા, દુર્ઘટના, વિષ કે પછી શસ્ત્રોથી મૃત્યુ પામનાર વ્યક્તિના શ્રાદ્ધ 14ના દિવસે કરવામાં આવે છે. પિતા માટે અષ્ટમી તો માતા માટે નવમીનું શ્રાદ્ધ કરવામાં આવે છે. જો કોઈ કારણવશ પોતાના પરિવારજનોની મૃત્યુની તિથિ યાદ ન હોય તો સર્વપિતૃ અમાસના દિવસે પણ શ્રાદ્ધ કરવું જોઈએ. પિતૃઓની પૂજા કરવાથી આયુષ્ય, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, લક્ષ્મી, પશુ અને ધાન્યની સાથે સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જે મૃત આત્માઓનું શ્રાદ્ધ કરતા નથી તેમના પિતૃ હંમેશા નારાજ રહે છે. દેવી દેવતાઓની આરાધની સાથે સ્વર્ગ મેળવનાર પૂર્વજોનું પણ શ્રાદ્ધ અને ભાવ સાથે પૂજા અને તર્પણ કરવું જોઈએ. જે લોકો આ પિતૃપક્ષ દરમિયાન આવતી એકાદશીનું વ્રત કરે છે અને તે એકાદશી વ્રતનું ફળ પોતાના પિતૃઓને, પોતાના પૂર્વજોને અર્પણ કરે છે તો તેના પિતૃઓની જો કોઈ કારણોસર અધોગતિ થઈ હોય, નરકમાં ગતિ થઈ હોય કે પછી યમલોકમાં હોય તો તેઓને ભગવાનનું ધામ મળી જાય છે. અને જો આપણા પિતૃઓને આપણા કારણે ભગવાનનું ધામ મળ્યું હોય તો ભગવાનના આશીર્વાદ તો આપણી સાથે રહે જ છે, પરંતુ તેની સાથે પિતૃઓ પણ આપણા ઉપર પ્રસન્ન થાય છે. એટલે આ પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કે માંગલિક કાર્ય ન કરવું જોઈએ, પરંતુ તેની જગ્યાએ ધાર્મિક કાર્ય કરવું તથા પિતૃઓ માટે આ દિવસો દરમિયાન આપ કોઈ પણ કાર્ય કરી શકો છો કે જેના માટે આ સૌથી ઉત્તમ દિવસો છે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ શ્રાદ્ધ પક્ષ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો આ વિડીયોમાંથી જો આપને કંઈ નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.